तो मित्रों जिग्नेश फार्म वर्क यूट्यूब चैनल में तमारुं हार्दिक स्वागत करूँ छूँ। तो मित्रों अमारा घरे नाना नाना गलोडिया है। तो मित्रों आ टाइपना है मित्रों छे ले। तो मित्रों જોઈ શકો છો મારા વિડીયોમાં એક ઝલક। મિત્રો અત્યારે રાત છે એટલે મિત્રો ઓછા પાસે આવી રહ્યા છે। તો મિત્રો જોઈ શકો છો મારા વિડીયોમાં એક ઝલક લો। મિત્રો જો મસ્તી કરી રહ્યા છે। તો મિત્રો છે જો મિત્રો આ છે મારી પાસે આવી રહ્યા છે। મિત્રો હું તેમને રોટી પણ ખવડાવી છે। જો મિત્રો લડી રહ્યા છે।